गुड आफ्टरनून ऑल फ्रेंड्स मित्रों, सब्जेक्ट से पावर इलेक्ट्रॉनिक्स। मित्रों पावर इलेक्ट्रॉनिक्स में अपने चैप्टर नंबर एक से सेमीकंडक्टर डिवाइसेस और कंट्रोल्ड रेक्टिफायर। मित्रों अपने सेमीकंडक्टर जुदा जुदा सेमीकंडक्टर जो यूज थाय अपने भाई गया यूजेटी बीजेटी आईजीबीटी जीटीओ मोस्फेट बधा कंस्ट्रक्शन वर्किंग कई रीते यूज बधु अपने भाई गया। आप सैकंड चेप्टर से सेमीकंडक्टर डिवाइसिज एंड कंट्रोल रेक्टिफायर। कंट्रोल रेक्टिफायर हम आप बीजो टॉपिक चालू कर लो चेप्टर कंट्रोल रेक्टिफायर। एम आप लगभग लास्ट गया लैक्चर में आप जुलू के सींगल रेक्टिफायर पन्ना थ्री फेज रेक्टिफायर जो फूल वेव रेक्टिफायर एना उपयोगों जोला रेक्टिफायर उपयोगों जोला। एम आप जुलू भाई मोस्ट आईएमपी प्रश्न है लगभग चार थी पांच वार रिपीट थे वारंवार पूछाता प्रश्न है रेक्टिफायर उपयोगों में आप रेक्टिफायर ने कई कई जगह उपयोग थे बधु समझेला। आप मित्रों आज आप टॉपिक है पॉलीफेज रेक्टिफायर सर्किट। पॉलीफेज रेक्टिफायर सर्किट तो पॉलीफेज रेक्टिफायर सामान्य वपराती सर्किट हो चार सर्किटो है। पहली से थ्री फेज हाफ वेव सर्किट, बीजी से थ्री फेज फूल वेव सर्किट, थर्ड से सिक्स फेज हाफ वेव सर्किट, चौथी से थ्री फेज हाफ वेव डबल स्टार इंटरफेज ट्रांसफॉर्मर साथ सर्किट जो ट्रांसफॉर्मर ने जॉइंट करेली सर्किट हो। चार सर्किट आप स्टेप बाय स्टेप भणीशू। चार चार मोस्ट टाइम भी चार मोथी फरजियात एक पूछाय छे दर वर्ष जीटीयू में। आ चार सर्किट में एक सर्किट फरजियात पूछाय छे। आपणे ए पाछी सात मार्क ने पूछाय छे एटले चार चार मार्क ने पूछाय छे एटले आपणे केवो तैयारी चार चार सर्किटो सारी रीते ड्रॉइंग करी अने समझीशू अने तैयारी करीशू। मित्रों फर्स्ट सर्किट आप भाई थ्री फेज हाफ फेज सर्किट ए नाम साथ आपको लक्षण देखा है कि थ्री फेज ए फेज के त्रण आर वाई ने बी अने हाफ वेव रेक्टिफायर। थ्री फेज हाफ वेव रेक्टिफायर हाफ एट अर्धु रेक्टिफायर एम डायर के डी वन डी टू और डी थ्री डायर हो सर्किट के अर्धी हो आखा फेज के त्रे त्रन फेज साथ जोड़ेला हो। मित्रों आने आप शू कर सर्किटन कार्य लक्षण वगैरह स्टेप बाय स्टेप समझीशू। पहले आप सर्किट की रचना जो लीए जो आम मित्रों केव सर्किट में बे वाइंडिंग हो प्राइमरी और सैकंडरी तक खबर है। प्राइमरी जो आर वाई बी आ छेड़ो एसी सप्लाय साथ जॉइन है और आर वाई बी आ सैकंडरी में केवे ट्रांसफॉर्म होनी शॉर्ट करेल हो डी वन डी टू और डी थ्री साथ शॉर्ट करेल हो। आप आ फिगर से व्यवस्थित फिगर ड्रॉ कर देंजों थ्री फेज हाफ वेव रेक्टिफायर आ फिगर से। हवे सर्किट आप आखी सर्किट समझीशू। मित्रों थ्री फेज हाफ वे रेक्टिफायर सर्किट आकृति में दौरेली है आप देखाड़ी हम शू है जमा डेल्टा स्टार ट्रांसफॉर्मर उपयोग कर शू आम डेल्टा स्टार क्या प्रकार ट्रांसफॉर्मर डेल्टा स्टार प्रकार ट्रांसफॉर्मर उपयोग कर प्राइमरी वाइंडिंग ने थ्री फेज एसी सप्लाय साथ जोड़वा है। शू कहो आ प्राइमरी वाइंडिंग से थ्री फेज एसी सप्लाय साथ जोड़ेलू है। हवे सेकंडरी वाइंडिंग त्रण छेड़ा जो आ सेकंडरी वाइंडिंग त्रण छेड़ा थी ए डायोड त्रण छेड़ा छेड़ा साथ शू कर एनोड साथ जोड़वामां आवे छे। डायोड जो आ त्रण छेड़ा जोड़ेला छे जोड़वामां आवे छे। हवे त्रणे डायोड छेड़ाने शू करवामां आवे केथोड साथ जोड़वामां आवे छे एनोड अने केथोड साथ जोड़वामां आवे छे अने डीसी सप्लायनो पॉजिटिव छेड़ो क्यों डीसी जे सप्लाय छे एनो पॉजिटिव छेड़ो आज डायर में एक छेड़ो निकले एने पॉजिटिव साथ जॉइंट करवामां आवे छे। मित्रों कोई भी डीसी होने पॉजिटिव नेगेटिव हो तो नेगेटिव में शू कहो न्यूट्रल हो डीसी सप्लाय शू कहो सेकंडरी जो न्यूट्रल हो डीसी सप्लाय नेगेटिव छेड़ मैं एट पॉजिटिव कौन बने जे आ डीसी सप्लाय केथोड साथ एनोड और केथोड साथ डायर जोड़वामां आवे एने काढ़ी और पॉजिटिव बनावा है न्यूट्रल से ये केवो बने से डीसी सप्लाय नेगेटिव छेड़ो बने से। मित्रों आ थी एनी सर्किट डायग्राम। सर्किट में बे प्रकार ने एस प्राइमरी और सैकंडरी। प्राइमरी में केव डेल्टा स्टार ट्रांसफॉर्मर उपयोग कर डी वन डी टू डी थ्री साथ जोड़े पॉजिटिव एक काढ़ी केथोड एनोड साथ पॉजिटिव काढ़ी और डीसी प्लस जोड़े जोड़े माइनस जोड़े शू कह न्यूट्रन जोड़े। आ तो सर्किट डायग्राम थ्री फेज हाफ वे रेक्टिफायर सर्किट डायग्राम।
और नेक्स्ट से कार्य। भाई आ कार्य तो तमने वेव फॉर्म पर समझी सकते आ वेव फॉर्म से आ वेव फॉर्म मोस्ट आईएमपी से आ वेव फॉर्म से एना पर समझी सकते कि शू कार्य करे। इनपुट जो वोल्टेज आप जो आ इनपुट वोल्टेज आर वाय बी इनपुट वोल्टेज आप आउटपुट करंट वेव फॉर्म आकृति में दर्शाए जो आउटपुट आज आउटपुट मिले आप इनपुट आप आउटपुट मिले ये आकृति में दर्शाला है। હવે કેવું હોય છે આમાં એક કરતાં વધારે ડાયોડ એનોડ સાથે ધન બને છે, શું કરે એક કરતાં વધારે ડાયોડ એનોડ સાથે શું બને છે ધન બને છે, પરંતુ આમાં કેવું હોય છે જે કરંટ સેમ હોય જે ડાયોડ સૌથી વધારે ધન બને એટલે ધન એટલે પોઝિટિવ જે સૌથી વધારે બને એમાંથી કરંટનું વહન થાય આપણે આકૃતિ પછી સમજીએ છીએ। જુઓ મિત્રો આર છે આર કેવો છે ઝીરોમાંથી નીકળે છે તો આકૃતિમાંથી દેખાય છે કે આર જે છે એ કેવો ઝીરોમાંથી નીકળે છે આ ઝીરોમાંથી આર આ છેડો નીકળ્યો પછી વાય છે આ વાય છે ને વાય એ કેવો છે માઇનસમાંથી નીકળે છે કેવો નેગેટિવ છે વાય કેવો છે નેગેટિવ છે આર કેવો છે ઝીરો છે અને બી બી કેવો છે જુઓ સાહેબ પોઝિટિવ છે બી કેવો છે મિત્રો પોઝિટિવ છે એટલે આર વાય બીમાં કેવું છે આર એ ઝીરો છે y એ માઇનસ છે અને b એટલે ત્રીજો છેડો છે એટલે d3 છે એ કેવો છે પોઝિટિવ છે એટલે કરંટ શેમાંથી વહેશે મેં કીધું કે જે પોઝિટિવ હોય વધારે એમાંથી કરંટનું વહન થાય એટલે બીમાંથી જ કરું વહન કરંટનું વહન થાય। હવે મિત્રો જે લોડ છે લોડ કરંટ આર ફેઝમાંથી વહે તમે કીધું અને ડાયોડ વનમાંથી લોડ થઈ સેકન્ડરી સ્ટાર પોઈન્ટ તરફ વહે છે। હવે ક્ષણ ત્રણની વાત કરીએ તો બે અને ત્રણ સ્ટેપ બાય સ્ટેપ જો આ સ્ટેપ બાય સ્ટેપ આ બે અને ત્રણ ક્ષણો આ રીતે વહે છે અને ક્ષણ ત્રણ સુધી આ પ્રમાણે કરંટ વહે છે પણ ત્રણ ત્રીજા નંબરની ક્ષણમાં શું થાય છે મિત્રો જે આ ત્રીજા નંબરનું ચાલુ થાય છે તારે શું થાય ડાયોડ વનમાંથી બેમાં જાય મારફત શરૂ થાય છે વન પહેલામાંથી ચાલુ થાય અને બીજામાં જાય અને આમ વહનનો ક્રમ શું થાય છે ત્રણમાંથી એક એકમાંથી બે બેમાંથી ત્રણ અને આખું સાયકલ ગોળ ગોળ ફરે છે। આ થયું તેનું શું થયું આખી કાર્ય વર્કિંગ સમજાવી દીધું વર્કિંગમાં મિત્રો કશું નહીં આર વાય બી ઇનપુટ આપે તો આઉટપુટ વેવ ફોર્મ દર્શાવે છે આર છે એ નેગેટિવ આર છે સોરી ઝીરો છે વાય છે એ નેગેટિવ છે અને આ બી છે એ પોઝિટિવ છે એટલે તમને મેં કીધેલું ભાઈ જે પોઝિટિવ ધન આવ્યો ને એમાંથી જ કરંટનું વહન થાય એટલે બીમાંથી કરંટનું વહન થાય એટલે ડીમાંથી થાય ડીમાંથી વન અને બે ફેસ ક્ષણ સુધી કેવું થાય આજે વહન થાય ત્રીજામાં કેવું બદલાઈ જાય એટલે ડી થ્રીમાંથી ડી વન ડી ડી ટુ ડી થ્રી આ આખું ચેનલ છે ડી વન ડી ટુ અને ડી થ્રી એમ આખી સાયકલ ફરતી રહે આ થયું તેનું વર્કિંગ મિત્રો। હવે તેનું કાર્ય કે લક્ષણો સોરી કાર્ય તો આપણે સમજી ગયા હવે તેના લક્ષણો કે લક્ષણ કર્યું તો તમને મેં કીધેલું કે ભાઈ એક સમયે એક જ ડાયોડ વહન કરી શકે આપણે ઉપર કીધું ભાઈ જો બીમાંથી બી પોઝિટિવ છે બીમાંથી જ આખું વહન થાય એટલે ડીમાંથી ડી થ્રીમાંથી વહન થયું તો કયો એક જ ડાયોડમાંથી વહન થયું એટલે એક સમયે કેવું માત્ર એક જ ડાયોડ વહન થાય છે। પછી સેકન્ડ છે દરેક ડાયોડ પાઈ બાય થ્રી એટલે 120 એંગલથી વહન કરે છે કેવું આ જો આ દેખાય છે 120 પાઈ બાય ટુ પાઈ બાય થ્રીના એંગલથી વહન કરે છે। પછી તમને કીધેલું ઉપર કરંટનું વહન માત્ર પોઝિટિવ હાફ સાયકલ દરમિયાન જ થાય છે કરંટનું વહન કેવું થાય છે પોઝિટિવ હોય તો જ કરંટનું વહન થાય આપણે જો આર બીમાં કેવું થાય છે પોઝિટિવ થાય છે તો બીમાં થયું આરમાંથી કેવું થાય છે ઝીરો થતું નથી થતું અને વાયમાં માઇનસ છે એટલે નેગેટિવ એટલે થતું નથી આપણે બીમાં કેવું થાય ડી થ્રી છે એ પોઝિટિવ છે એટલે એમાંથી થાય છે। રિપલનું માપ મેં તમને રિપલ એટલે જો રિપલનું માપ એ બધું ઉપયોગમાં સમજાયેલું રિપલનું માપ સિંગલ ફેઝ રેક્ટિફાયર કરતાં કેવું હોય છે ઓછું હોય છે મેં તમને લગભગ ઉપયોગો સમજાયેલા છેલ્લા ટોપિકમાં છેલ્લા લેક્ચરમાં ત્યારે મેં આખું રિપલનું માપ આ સમજાયેલું કે રિપલનું માપ છે એ સિંગલ ફેઝ રેક્ટિફાયર કરતાં કેવું હોય છે ઓછું હોય છે અને કેટલું હોય છે એ બી મેં સમજાયેલું કે એપ્રોક્સિમેટ 70% જેટલું હોય છે જો રિપલનું ફેક્ટર કેટલા 70% જેટલું હોય છે કેટલા હોય છે 70% જેટલા હોય છે અને રિપલની ફ્રિકવન્સી 3F જેટલી હોય છે એ મેં તમને સમજાવેલું અને કાર્યક્ષમતા પણ રેક્ટિફાયરની મેં તમને સમજાવેલી ઉપયોગમાં કે તેની કાર્યક્ષમતા કેટલી છે મિત્રો 96.8 એટલે એપ્રોક્સિમેટ 797 જેટલી તમને મેં આખું આ સમજાવેલું કાર્યદક્ષતા આખી સમજાવેલી કાર્યકરણની ક્ષમતા કેટલી છે કાર્યદક્ષતા આ બધું જ તમને મેં લગભગ ઉપયોગમાં સમજાવેલું કે 96.8% છે
ईडीसी છે જે ડિજિકરણ એ 1.17 ઇલેક્ટ્રો વોટ જેટલો હોય છે. પીઆઈવી છે એ √3 EM બરાબર કેટલું છે આ મેં તમને સમજાવ્યું 2.07 ઈડીસી આ મેં તમને ઉપયોગો સમજાવ્યું કે કઈ રીતે થાય છે અને આપણે એક્ઝામ્પલ ચલાવીશું ત્યારે આ વિસ્તૃતમાં આપણે સમજીશું અને આના પરથી આપણે આખા દાખલા ગણીશું. 10મો નંબર છે એમો સેકન્ડરી વાઇન્ડિંગમાંથી કરંટ કઈ એક જ દિશામાં વહે છે. મેં મિત્રો મેં કીધું એક ડાયરમાંથી એક જ દિશામાં કરંટ વહે જે પોઝિટિવ તો પોઝિટિવમાં જ વહે નેગેટિવમાં જતો નથી એટલે આપણે ખબર છે કે પોઝિટિવમાં જ વહે એક જ દિશામાં કેવું પોઝિટિવ તરફ જાય છે. અને શું થાય છે વહેતો કરંટ હોવાનું ડીસી સિચ્યુએશન થાય છે. હું થાય એક જ તરફ વહે છે એટલે તમને કહે સિચ્યુએશન થાય છે. કેવું થાય છે સિચ્યુએશન થાય છે. આથી શું કરવું પડે છે કોરની જે સાઈઝ છે એ કેવી રાખવી પડે મોટી. જો નાની હોય તો શું થાય છે લીકેજ કે બધું થાય એટલે શું થાય એની કોરની કેવી સાઈઝ એક જ બાજુ જાય એટલે કેવું કરો એની સાઈઝ કેવી લાંબી રાખવી પડે એટલે મોટી રાખવી પડે છે. 11મો પ્રતિ ડાયોડ એવરેજ કરંટ કેટલો થાય આઈડીસી ભાગ્યા 3 જેટલો થાય છે. એટલે મેં તમને સમજાવ્યું કે પ્રતિ ડાયોડ એવરેજ કરંટ જે એવરેજ કરંટ આપણને મળે છે ડાયોડે તો કેટલો આઈડીસી એટલે કરંટ જે વહે છે એના ભાગ્યા 3 જેટલો મળે છે. મિત્રો ખાસ નોંધ કે આ પ્રકારના રેક્ટિફાયરમાં શું હોય છે ટ્રાન્સફોર્મરનું સેકન્ડરી વાઇન્ડિંગ સ્ટારમાં જ જોડેલું હોવું જરૂરી છે કે સ્ટારમાં જ જોડેલું હોય. કેમ કે સ્ટારમાં ના જોડેલું હોય તો સેકન્ડરી પોઈન્ટ ડીસી નેગેટિવ છેડું બને. શું બને છે નેગેટિવ છેડું બને છે. અને જો સેકન્ડરી વાઇન્ડિંગ ડેલ્ટામાં જોડવામાં આવે તો ન્યુટ્રલ પોઈન્ટ ન મળવાના લીધે શું થાય છે પાથ મળે નહીં એટલે રસ્તો મળતો નથી. આ મિત્રો થયું 3-phase હાફ વે રેક્ટિફાયર. મિત્રો આપણો પ્રશ્ન હતો પોલિફેઝ રેક્ટિફાયરની સર્કિટો. હવે આપણે 4 સર્કિટો સ્ટેપ બાય સ્ટેપ ભણીશું. આપણે ફર્સ્ટ સર્કિટ ચાલુ કરી દઈએ 3-phase હાફ વે રેક્ટિફાયર. તો આપણે એમાં સર્કિટ સમજાવી ભાઈ એમાં પ્રાઇમરી સેકન્ડરી હોય છે. પ્રાઇમરીમાં 3-phase એસી સપ્લાય આપેલો છે અને સેકન્ડરીમાં તમને મિત્રો કીધું RYB સાથે કેવું સેકન્ડરી ટ્રાન્સફોર્મર જોડવામાં આવે છે એનોડ કેથોડ સાથે અને D1 D2 એનર્ડ કેથોડ સાથે જોડી અને શોર્ટ કરી અને પોઝિટિવ એ કેવું DCના કેવા ધન એટલે ધન છેડા તરફ જોડવામાં આવે છે. અને તમને મેં કીધેલું કે નેગેટિવ તરફ શું જોડવામાં આવે છે નેગેટિવ તરફ શું જોડવામાં આવે છે તમને કીધું કે નેગેટિવ તરફ ન્યુટ્રલ હોય છે એ નેગેટિવ તરફ જોડવામાં આવે છે. આ પછી એનું કાર્ય આખું આપણે લોડ આ વેવફોર્મ પછી આખું કાર્ય સમજી ગયા. D3 પછી હોય છે તો D3 એક જ દિશામાં હોય છે એ મેં તમને આખું કીધું. તેના લક્ષણો મેં તમને કીધા કે લક્ષણો ભાઈ એક જ સમય એક જ ડાયર વહન કરે 120 એંગલે વહન કરે છે પોઝિટિવ હાફ સાયકલ હોય છે તેમાં એક જ થાય છે. રિપલનું માન કીધું મેં તમને અને રિપલના ફેક્ટર 17 હોય છે. રિપલની ફ્રિકવન્સી 3 F જેટલી હોય છે. કાર્યક્ષમતા કેટલી હોય છે કાર્યદક્ષતા કેટલી હોય છે 96.8 હોય છે. પછી એવરેજ જે કરંટ વહે છે આઈડીસી ભાગ્યા 3 જેટલો ડાયરમાંથી કરંટ વહે છે. અને ટ્રાન્સફોર્મરનું શું સેકન્ડરી વાઇન્ડિંગમાં સ્ટારમાં જોડેલું જરૂરી બને છે. મિત્રો આ થયું તેનું શું થયું લક્ષણો વર્કિંગ અને રચના વિશે તમને સમજાવ્યું. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં શું કરીશું મિત્રો 3-phase ફૂલ વેવ રેક્ટિફાયરની સર્કિટ અને 6-phase હાફ વેવ રેક્ટિફાયર અને 3-phase હાફ વેવ ડબલ સ્ટાર ઇન્વર્ટિવ ટ્રાન્સમિશન આપણે નેક્સ્ટ બાય નેક્સ્ટ ભણીશું. હવે મિત્રો આની વ્યવસ્થિત ફિગર દોરી અને તમે બુકમાં ઉતારી દેજો તમારું રેગ્યુલર બુક બનાવી દેજો એટલે આપણે લેક્ચર જે થાય છે એની નોટ્સ બનાવી અને જે સ્ટેપ બાય સ્ટેપ ડેટ બાય ડેટ જે લેક્ચર લેવાય તે તમે આખી નોટ્સ બનાવી અને રાખજો. તમે મિત્રો મેં લગભગ IMP પ્રશ્નો ECN એ સબ્જેક્ટમાં મોકલેલા એસાઇનમેન્ટ એક મોકલેલું તો એ લગભગ ટૂંક સમયમાં લખી અને વોટ્સઅપ પર PDF કરી દેજો એટલે આપણે કેવું એને તમારે સહી થઈ જાય. અને મિત્રો આના બી સબ લગભગ હું PDF મોકલતો જઉં છું તો આની પણ વ્યવસ્થિત PDFનું એસાઇનમેન્ટ કેવું રેગ્યુલર બનાવી રાખજો એટલે સ્ટેપ બાય સ્ટેપ તમારું કેવું થાય કમ્પ્લીટ થઈ જાય અને એસાઇનમેન્ટ કેવું બની જાય. થેન્ક યુ મિત્રો.